તો આ એક્સક્લુઝિવ તસવીર અત્યારે TV9 પર આવી છે. અમે આપને બતાવી રહ્યા છીએ આ બે આરોપી કે જેમની ઓળખ કરી લેવામાં આવી છે. હિન્દુવાદી નેતા કમલેશ તિવારી હત્યા કેસમાં 24 કલાકની અંદર આ આરોપીઓની ઓળખ કરવામાં પોલીસ સફળ રહી છે. સાથે જ DGP દ્વારા કહેવામાં આવ્યું છે કે 2015માં જે ભડકાઉ ભાષણ કમલેશ તિવારી દ્વારા આપવામાં આવ્યું હતું મોહમ્મદ પૈગંબરને લઈને, આ ભાષણ બાદ તેમની હત્યાનો પ્લાન ઘડવામાં આવ્યો હતો અને આ હત્યાનો પ્લાન ખાસ સુરતમાં ઘડાયો હોવાની માહિતી પણ સામે આવી છે. અત્યારે હાલ આ એક્સક્લુઝિવ તસવીરો એ આરોપીઓની સામે આવી ગઈ છે અને અત્યારે તેમની શોધખોળ શરૂ કરી દેવામાં આવી છે. હત્યાના આરોપીઓની ઓળખ કરી લેવામાં આવી છે, જેમાં આરોપી મોહસિન શેખ ની અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. એક આરોપી જૂતાની દુકાનમાં કામ કરી રહ્યો છે, જ્યારે બીજો એક આરોપી સાડીની દુકાનમાં કામ કરતો હોવાનો પણ ખુલાસો આ સમગ્ર હત્યા કેસમાં સામે આવ્યો છે. હિન્દુવાદી નેતા કમલેશ તિવારીની હત્યામાં અનેક લોકો સંડોવાયેલા હોવાની પણ આશંકા અહીં વ્યક્ત કરવામાં આવી છે. જોકે ત્રણને સુરતથી દબોચી લેવામાં આવ્યા છે અને તેમની પૂછપરછમાં પણ જે પ્રાથમિક ખુલાસાઓ થયા છે તે અંતર્ગત હત્યાનો આખો પ્લાન સુરતમાં ઘડવામાં આવ્યો હતો. આ સમગ્ર કેસ 24 કલાકની અંદર ઉકેલવામાં સફળતા પ્રાપ્ત થઈ છે અને તેની માટે મહત્વપૂર્ણ જો કડી કહેવામાં આવે તો જ્યારે આ હત્યા કરવામાં આવી, હત્યા બાદ જે ઘટના સ્થળ છે ત્યાંથી એક મીઠાઈનું બોક્સ મળી આવ્યું. અંદાજ લગાવવામાં આવ્યો કે આ મીઠાઈના બોક્સમાં જ હત્યારાઓ હથિયાર લઈને આવ્યા હતા અને આ મીઠાઈના બોક્સની તપાસ કરવામાં આવતા તે સુરતની ધરતી સ્વીટ્સ હોવાનું સામે આવ્યું અને તેના CCTV ફૂટેજ મેળવવામાં આવતા આખરે શંકાસ્પદ આરોપીઓ સામે આવ્યા અને તેમની તપાસ કરવામાં આવી અને આખરે આજે આરોપીઓ છે તેમની ઓળખ કરી દેવામાં આવી છે. ઉત્તર પ્રદેશના DGP દ્વારા આ સમગ્ર ઘટનામાં પ્રેસ કોન્ફરન્સ કરાઈ. उस डब्बे से जो भी हमें क्लूज मिले हम लोगों ने तत्काल गुजरात पुलिस से, मैंने स्वयं गुजरात के DGP से बात किया, हमारे ADG लॉ एंड ऑर्डर, हमारे ADG लखनऊ जोन, इन सबों ने तत्काल अपने अपने काउंटर पार्ट्स को गुजरात में संपर्क किया और जो भी महत्वपूर्ण सूचनाएं हैं उसको हम लोग हासिल करना शुरू कर दिया. स्थानीय पुलिस SSP लखनऊ ने अपनी टीम के साथ साथ जितने भी हमारे CCTV फुटेजेस थे उन सबों को बहुत बारीकी से लिया और कई ऐसे फुटेज मिले जिसका आप लोगों ने भी अपने चैनल्स में दिखाया है कि किस प्रकार एक पर्टिकुलर पोशाक पहन के हत्यारे आए और उन्होंने इस काम को अंजाम दिया. दोनों पुलिस, गुजरात पुलिस और उत्तर प्रदेश पुलिस की आपसी समन्वय बहुत ही स्ट्रांग कोऑर्डिनेशन रहा और दोनों की संयुक्त टीम ने, एक ज्वाइंट टीम ने, हम लोगों ने तीन व्यक्तियों को, तीन अपराधियों को हिरासत में लिया है और उनसे बहुत ही सघन पूछताछ की जा रही है. जो तीन संदिग्ध व्यक्ति हैं जिनको हम लोगों ने हिरासत में लिया है और गुजरात में अभी वो पूछताछ के केंद्र बिंदु बने हुए हैं, उनमें एक मौलाना मोहसिन शेख सलीम हैं जो सूरत के रहने वाले हैं, वो 24 वर्ष का आदमी है. ये साड़ी की दुकान पे काम करता है सूरत में. एक दूसरा व्यक्ति जिसको हमने पुलिस हिरासत में लिया है उसका नाम फैजान है, वो भी चिलानी अपार्टमेंट सूरत का रहने वाला है और वहां सूरत में एक जूते के दुकान पर काम करता है, उसकी उम्र 21 वर्ष है. और तीसरा जिसको हमने पुलिस हिरासत में लिया है वो रशीद अहमद खुर्शीद अहमद पठान है, 23 वर्ष का ये संदिग्ध आदमी है. इसे कंप्यूटर के ज्ञान भी होना बताया गया है लेकिन वस्तुतः ये दर्जी का काम करता है और वहीं सूरत में रहता है. જોડાઈએ સંવાદદાતા યુનુસ ગાઝી સાથે. યુનુસ, 24 કલાકમાં હત્યાનો ભેદ ઉકેલી લેવામાં આવ્યો છે અને 2015નું ભડકાઉ ભાષણ કમલેશ તિવારીની હત્યાનું મુખ્ય કારણ હોવાનું સામે આવ્યું. વધુ શું ખુલાસાઓ થઈ રહ્યા છે માસ્ટર માઇન્ડ અને સાથે તેની સાથે જોડાયેલા અન્ય આરોપીઓને લઈને?
દીપાલી વર્ષ 2015માં કમલેશ તિવારીએ ભડકાઉ ભાષણ આપ્યું હતું અને તેના કારણે જે કેટલાક કટ્ટરપંથી વિચારધારાવાળા લોકો હતા તેઓએ કમલેશ તિવારીની હત્યા માટે ઇનામની પણ જાહેરાત કરી હતી. ગુજરાત એટીએસ દ્વારા 2 વર્ષ પૂર્વે અંકલેશ્વર તથા સુરતમાંથી આઈએસઆઈ સાથે સંકળાયેલા 2 વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી હતી અને તેઓની પૂછપરછમાં ખુલાસો થયો હતો કે કમલેશ તિવારીની હત્યા થઈ શકે છે અને આ ઇનપુટ ગુજરાત પોલીસ દ્વારા ઉત્તર પ્રદેશ પોલીસને શેર પણ કરવામાં આવી હતી અને ત્યારબાદ જ તેને રક્ષણ આપવામાં આવ્યું હતું. પરંતુ આજે કમલેશ તિવારીની હત્યા સંદર્ભે જે લોકોની ધરપકડ કરવામાં આવી છે તેમાં પણ ગુજરાત પોલીસની મહત્વની ભૂમિકા રહી છે. જેમ કે ઉત્તર પ્રદેશના ડીજીપી દ્વારા કહેવામાં આવ્યું, ગઈકાલે તેઓએ તાત્કાલિક જે સૂચનાઓ આપી ગુજરાત પોલીસ સાથે શેર કરી તેના આધારે અને જે બિલ મળી આવ્યું હતું, જે મીઠાઈનો ડબ્બો મળી આવ્યો હતો તેના આધારે સૌપ્રથમ ઉધનાને જે નમકીન સ્ટોર હતું તેના સીસીટીવી ફૂટેજ ખંગારવામાં આવ્યા અને તેમાં જે 2 શકમંદ વ્યક્તિઓ દેખાઈ આવી હતી તેમાં એક ફૈઝાન છે, જે 3 આરોપીઓની ગુજરાત એટીએસે ધરપકડ કરી છે તે પૈકીનો એક ફૈઝાન છે. સૌપ્રથમ તેને ઉઠાવવામાં આવ્યો હતો. તેની પૂછપરછ તથા અન્ય લોકેશન તથા ટેકનિકલ બાબતોને આધારે અન્ય જે 2 વ્યક્તિઓ છે, મૌલાના મોહસિન શેખ અને રશીદ, આ ત્રણેયને તાત્કાલિક અસરથી અટકાયત કરવામાં સફળતા મળી હતી. આ ત્રણેયની પૂછપરછ દરમિયાન ખુલાસો થયો છે કે કમલેશ તિવારીની હત્યાનું કાવતરું સુરતમાં જ ઘડવામાં આવ્યું હતું અને અન્ય 2 નામો પણ ખુલ્યા છે, જેમાં અશફાક અને ફરીદ નામના 2 શખ્સોનો સમાવેશ થાય છે અને આ 2 મુખ્ય માસ્ટર માઇન્ડ પૈકીના 2 છે. અશફાક અને ફરીદ પણ ગુજરાત એટીએસ અને સુરત એસઓજીના રડાર ઉપર છે અને ટૂંક સમયમાં તેઓને પણ રાઉન્ડઅપ કરી લેવાશે તેવી આશા ગુજરાત એટીએસના અધિકારીઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ આ 3 જે છે તેઓની અજ્ઞાત સ્થળે પૂછપરછ કરવામાં આવી રહી છે. આ 3ને ટૂંક સમયમાં અમદાવાદ લાવવામાં આવશે અને બીજી તરફ ઉત્તર પ્રદેશથી જે એસટીએફની એક ટીમ પણ ગુજરાત પહોંચી રહી છે તેઓને હેન્ડઓવર કરવામાં આવશે. આ દરમિયાન આ 5 વ્યક્તિઓ સાથે અન્ય કઈ વ્યક્તિઓ સંકળાયેલી છે અને આ પ્રકારે અન્ય કોઈ વ્યક્તિની હત્યા કરવા માટેનું તેઓનું આયોજન છે કે કેમ તે તમામ બાબતો અંગે હાલ આ 5-3ની પૂછપરછ કરવામાં આવી રહી છે અને બાદમાં જો આ 2 લોકો જે છે તેઓ હાથમાં આવશે તેઓની પણ આ દિશામાં તપાસ કરવામાં આવશે. સૂત્રો તરફથી જે વિગતો મળી રહી છે તે મુજબ આ 3ની સાથે જે સંકળાયેલી અન્ય કેટલીક વ્યક્તિઓ પણ શંકાના દાયરામાં આવી છે. સુરત તથા અમદાવાદમાં આ લોકો સાથે જે વ્યક્તિઓ સંપર્કમાં હોય તેવી વ્યક્તિઓની ભૂમિકાની પણ ચકાસણી કરવામાં આવી રહી છે. બીજી તરફ ઉત્તર પ્રદેશના મુરાદાબાદમાંથી તથા અન્ય સ્થળોથી આ જે વ્યક્તિઓ છે તેઓની સાથે જે યુપીમાં સંકળાયેલી વ્યક્તિઓ છે તેઓની પણ તપાસ શરૂ કરવામાં આવી છે. એટલે કે આ કેસ સાથે સંકળાયેલા લોકોની સંખ્યા વધી શકે છે. ગુજરાત એટીએસ હાલ આ 3ને પૂછપરછ કરી રહી છે અને તેઓ પાસેથી અન્ય વિગતો કરાવવાની કોશિશ કરવામાં આવી રહી છે. કારણ કે આશંકા છે કે આ વ્યક્તિની કમલેશ તિવારીની હત્યા માટે મોટું ફાઇનાન્સ કોઈ વ્યક્તિ દ્વારા કરવામાં આવ્યું હોઈ શકે છે. હત્યાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી તો આ તમામ જે ફાઇનાન્સની વ્યવસ્થા ગુજરાતમાંથી થઈ હતી, યુપીમાંથી થઈ હતી કે અન્ય કોઈ સ્થળેથી થઈ હતી, આ તમામ બાબતો અંગે વિગતો કરાવવામાં આવી રહી છે અને ટૂંક સમયમાં સત્તાવાર રીતે ગુજરાત એટીએસ દ્વારા આ અંગે વધુ જાહેરાત કરવામાં આવી શકે છે. દીપાલી જી યુનુસ, આભાર માહિતી આપવા બદલ. તો આપણે જણાવી દઈએ કે જે કમલેશ તિવારી હત્યાકાંડ છે આ હત્યાકાંડ અંતર્ગત 3ની ધરપકડ કરી લેવામાં આવી છે. સાથે અન્ય આ હત્યાકાંડ સાથે સંકળાયેલા કેટલાક સંદિગ્ધોની શોધખોળ પણ ચાલી રહી છે અને આ તમામની વચ્ચે યુપી ડીજીપી દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને તેમણે આ સમગ્ર હત્યાકાંડને લઈને કેટલાક ઘટસ્ફોટ કર્યા. 2015માં મોહમ્મદ પૈગંબરને લઈને જે વિવાદાસ્પદ નિવેદન કમલેશ તિવારી દ્વારા આપવામાં આવ્યું હતું, ત્યારબાદ તેમની હત્યાનું આ કાવતરું ઘડવામાં આવ્યું હતું અને તે વખતે તેમના પરિવારજનો દ્વારા જીવના જોખમને લઈને ફરિયાદ પણ કરાઈ હતી, સુરક્ષા પણ અપાઈ હતી. તો આ મુખ્ય આરોપી રશીદ પઠાણ હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર હત્યાકાંડમાં 2 મુખ્ય આરોપી હોવાનું સામે આવ્યું છે અને અન્ય કેટલાક લોકો આ સમગ્ર હત્યાકાંડમાં સંડોવાયેલા હોવાની જાણકારી પણ સામે આવી છે.